મંત્રી ને બોલાવ્યા કે અને પૂરી દો જેલમાં, નાખો જેલમાં. ત્યારે પણ પ્રધાન બોલ્યા, ભગવાન જે કરે સારા માટે કરે. રાજા કે હાવ ગાંડું છે, ફરી ગયું લાગે છે, જેલમાં પૂરું છું તોય કે છે કે ભગવાન કરે સારા માટે. જી મહારાજ, જેલમાં નાખ્યો, રાજાને પાટો બાંધ્યો. બે ચાર દિવસ પછી સારું થઈ ગયું. રાજા શિકાર રમવા ગયા, જંગલમાં રસ્તો ભૂલા પડ્યા, અટવાઈ ગયા, ક્યાંથી ક્યાં પહોંચી ગયા. અને ત્યાં જંગલમાં રહેનારા આદિવાસી લોકો પોતાની માતાને પ્રસન્ન કરવા માટે એક બલિ શોધવા નીકળ્યા હતા. અને એમાંય 32 લક્ષણો વ્યક્તિ જોઈએ, સારો વ્યક્તિ જોઈએ. આદિવાસી લોકો શોધતા શોધતા ત્યાં પહોંચ્યા જ્યાં રાજા બેઠા હતા. રાજાને જોઈને ખુશ થયા, આટલા સરસ, આટલો સરસ વ્યક્તિ હોય એ તો 32 લક્ષણો જ હોય, ચલો ઉપાડો. ઉઠાવ્યા રાજાને, કઈ બોલાય નહીં, એકલો છે, સાથે સતત ફરનારો પ્રધાન જેલમાં છે. રાજાને લઈ ગયા, સ્નાન કરાવ્યું, અને જ્યાં કોરા કપડા પહેરાવાના હોય ને એ કપડા પહેરાવા માંડ્યા ને ત્યાં રાજાની તૂટેલી આંગળી જોઈ. એટલે આદિવાસીઓએ કહ્યું કે અરે આ તો ખંડિત છે, કાઢી મૂકો એને, કાઢો, આ ખંડિત છે એને કાઢી મૂકો. એને કાઢી મૂક્યો અને રાજા જીવ બચાવતા જેવા હતા એવા ઘોડા ઉપર બેસીને ધમધમાવીને જ્યાં ત્યાં રસ્તો પૂછતા પૂછતા પોતાના નગરમાં આવ્યા. નગરમાં આવીને તરત જ હાંફતા હાંફતા મંત્રીને બોલાવ્યા અને કહ્યું, એ મંત્રી જાઓ, પ્રધાનને છોડો. પ્રધાનને છોડાવ્યા, મંત્રીઓ પ્રધાનને છોડવા ગયા. ચલો ચલો, મહારાજ બોલાવે છે, ભગવાન જે કરે સારા માટે કરે. પ્રધાન રાજા પાસે ગયા, સલામ કરી, મહારાજ આપનો જય હો, આપના સેવકને કેમ યાદ કર્યો? રાજાએ કહ્યું કે પ્રધાન, આજે મને સમજાયું કે ભગવાન જે કરે એ બધું સારા માટે કરે. કેમ મહારાજ, શું થયું? જ્યારે તને તે મારી આંગળી કપાઈ ત્યારે તું બોલ્યો હતો ત્યારે મને બહુ દુઃખ થયું, અને એટલે મેં તને જેલમાં પૂરી દીધો. એ વાત મને સમજાઈ ગઈ કે આદિવાસી લોકો આજે મારો બલિ ચડાવી દે, પણ આજે મારી આંગળી ખંડિત હતી ને એટલે મને કાઢી મૂક્યો, મારો બલિ ચડતો અટકી ગયો. યાદ રાખજો, મારો પ્રભુ જ્યારે આપણને કઈ વાગે છે, કઈ પડી જઈએ છે, કઈ તૂટી જાય છે, આમ થઈ જાય છે, ત્યારે આપણે એમ કહીએ હું આનું આટલું ભજન કરું તોય મને પાડી દીધો, તોય મારે એક્સિડન્ટ થયો, તોય મને આમ કર્યું, તોય મને તેમ કર્યું, પણ આપણને ખબર નથી આ પૂરા થવાના હતા, એમાં આપણને સૂડીનો ગાય સોય લાવીને મૂકી દીધો અને આપણને બચાવી લીધા છે. એ તો આપણી હરપળ રક્ષા કરે છે. કેટલોય પગ ભાંગવાનો હતો એના બદલે આ થોડાકમાં પતાવી દીધું. કેમ? તો કે તું એનો આશરો કરે છે ને એટલે, એના સહારે બેઠો છે ને, એના ઉપર તને થોડો ભરોસો છે ને એટલે. આવું કેટલુંય બનતું હોય પણ આપણી આ મનસ્થિતિ એને સ્વીકારી શકતી નથી. મહારાજ કહેવા માંડ્યા કે મને એ વાત તો સમજાઈ ગઈ કે મને વાગ્યું ને તે કીધું કે હરિ કરે હારા માટે, ભગવાન જે કરે સારું કરે, એ તો મને સમજાઈ ગયું. પણ મને એ ના સમજાયું કે તને જેલમાં નાખ્યો તોય તું તો કહેતો હતો કે ભગવાન જે કરે સારા માટે કરે. એટલે બે હાથ જોડીને ઝૂકી ઝૂકીને કહ્યું, મહારાજ તમે મને જેલમાં ન નાખ્યો હોત તો હું તમારી સાથે હોત, અને તમને છોડી દેત તો હું તો પકડાવવાનો જ હતો, આજે મારો બલિ ચડી જવાનો હતો. પણ ભગવાને જે કર્યું ને એ સારું કર્યું, મને જેલમાં નાખી દીધો હતો એટલે હું બચી ગયો. પરિસ્થિતિઓ બધી ઘણી બધી એવી આવતી હોય જ્યારે આપણું મન ડોલી જાય, પણ યાદ રાખો એ તમામ પરિસ્થિતિઓ આપણને કંઈક શીખવવા માટે આવે છે.
અનેક પરિસ્થિતિઓ આપણને કંઈક બતાવવા આવે, કંઈક શીખવાડવા આવે છે. આ તમામ પરિસ્થિતિઓમાંથી કંઈક ને કંઈક બોધ જો આપણે લઈએ તો જીવનમાં ક્યાંય દુઃખ છે જ નહીં, ક્યાંય દુઃખ નથી. બધી જ પરિસ્થિતિઓ આપણને સુખ આપનારી છે, સુખ આપનારી છે. અને એટલે કહ્યું ભગવાનના અનેક સ્વરૂપો, અનેક રૂપો, અનેક નામ, એ બધાયનું સ્મરણ કરો. માધવ મુકુંદ મોરારી મહાદેવ સુહામણો, મતલબ કે એના અનેક નામ રૂપ એ બધાય સુહામણા છે, સર્વનું કલ્યાણ કરનારા છે. એનો આશરો જે કરે, એના સહારે જે પહોંચે, એનું સદૈવ કલ્યાણ થાય થાય અને થાય જ. હરિભગત મુક્તિદાતા, એનું જે ભજન કરે છે ને, એનો જે ભગત છે ને, એના માટે એ મુક્તિનો દાતાર છે, એ મુક્તિનો દાતાર છે. ભગવાનનું ભજન કરે તો આપણને શું મળે? અને એમાં આપના ઉદા ભક્ત સમાજ માટે તો ખુલ્લી ચેલેન્જ છે, ખુલ્લી ચેલેન્જ છે કે ઉદા ભક્ત સમાજમાં જે જન જેને જન્મ લીધો એને તો અંતે મુક્તિ જ મળે, મળે અને મળે જ. કારણ એટલા માટે કે આપના કોઈ પણ સમાજમાં કોઈ પણ વ્યક્તિ જ્યારે શરીર છોડે છે ને, ત્યારે તેની જે ચિઠ્ઠી લખાય ને, એમાં એવું લખે કે અમારા અમુક હરિશરણ થયા છે, હરિશરણ થયા છે, ભગવાનને શરણ થયા છે. કેટલા સુંદર નામ પ્રયોગ કરવામાં આવે, શબ્દ પ્રયોગ કેટલા સુંદર, કે એ એક ભરોસો આપણને સદગુરુ શ્રી જીવનજી મહારાજે આપેલો છે કે મારી સાથે જે જોડાયેલો જીવ છે, મારા ઉદા ભક્ત સમાજમાં જે જોડાયેલો જીવ છે, એને ક્યારેય કોઈ દુર્ગતિ નહીં થાય, એની હંમેશા સદગતિ થશે, એની હંમેશા સદગતિ થશે. અને તેથી સદગુરુ શ્રી જીવનજી મહારાજે જે આપણને આશરો બતાવ્યો છે એને કદી ન ભૂલીએ, કદી ન છોડીએ. ગઈકાલે તમને કહ્યું હતું કે આજે બધા જ આરતી કરજો, કેટલાએ કરી હતી, બધા આમ બીતા બીતા હું કામ આમ કરી હતી તો પછી હાથ ઊંચો જ કરાય, હા ભાઈ અમે આરતી કરી હતી, અને બીજા બધાનો આમ હાથ છે તે હું કરતા હતા, ક્યાં ગયા હતા? આરતી ન ભૂલાવી જોઈએ. હું 5 દિવસ ટોર્ચરિંગ કરીશ જ કે આરતી તો થવી જ જોઈએ આપણા ઘરની અંદર. સાંજ પડે, સંધ્યા સમયે અહીંયાથી ભોજન પ્રસાદ લઈને જાઓ છો, પછી તમારે ઘરે કામ શું છે? તમને ચોપડી પણ આપી દીધી છે, હવે તમારે ચોપડી શોધવા જેવું નથી રાખ્યું. તમે એવું બહાનું ન કાઢો કે હવે એ ચોપડીઓ ક્યાંય મુકાઈ ગઈ ખબર નથી. તમને એટલે ચોપડી પણ આપી દીધી, હજી ન હોય તો બોલજો, ઊંચી આંગળી કરજો, પહોંચાડી દઈએ. પણ બહાનું ન કાઢતા આજે બધા જ કરજો. આજે બધાએ જ ફરજિયાત આપણા ઘરમાં સંધ્યા આરતી કરવાની, કરવાની ને કરવાની જ છે સંધ્યાનો સમય. અને તમે તમે વિચાર કરો કે આટલો જે આપણે આટલું આપણું સમાજ જે એક સાથે બેઠો છે, એ બધાએ પોતપોતાના માળામાં જતા રહેશે, પોતપોતાના ઘરે જતા રહેશે, અને બધાએ પોતપોતાના ઘરમાં જ્યારે આરતી કરશે ત્યારે મારો એ સદગુરુ શ્રી જીવનજી મહારાજ કેટલો ખુશ થશે, કેટલો પ્રસન્ન થશે, કેટલા આશીર્વાદ આપશે તમને એ ખબર છે? આ એ સમય છે, જેટલા એને વરસાવે ને જેટલું એ બધું આપણે પામી જઈએ, આટલું આપણે પકડી લઈએ, એ માટે એ સમય ન ચૂકતા. અને આપણને સમય પણ આપ્યો 7:45નો, 7:45 આ સમયે આપણી આરતી ચાલુ થઈ જવી જોઈએ, 7:45 વાગે. અને એ એક સમયે જો બધી જગ્યાએ આરતી થતી હોય તો કેટલું દિવ્ય વાતાવરણ નિર્માણ થાય, ઉદા ભક્ત સમાજનું એક રક્ષા કવચ તૈયાર થશે, રક્ષા કવચ તૈયાર થશે. અને આ આપણી વંશવેલામાં, આપણા વંશવેલાની અંદર આ ભક્તિ ઉતરે એવો પ્રયત્ન કરજો. ભગવાનને એટલી જ પ્રાર્થના કરજો કે હે પ્રભુ, હે સદગુરુ, આ આ આ ભક્તિ મારા વંશમાં ઉતરવી જોઈએ. આપણી વંશવેલો જેટલો ચાલતો જાય એ બધામાં આ ભક્તિ ઉતરવી જોઈએ. કારણ કે માનવ જન્મ એ ભક્તિ માટે મળ્યો છે, માનવ જન્મ એ ભક્તિ માટે મળ્યો છે, આ આત્માના કલ્યાણ માટે મળ્યો છે. અને એટલે કહેવાયું આ તો મુક્તિનો દાતા. જે પણ સદગુરુનો આશરો લઈ અને એને બતાવેલા નિયમોનું પાલન કરશે એની મુક્તિ સુનિશ્ચિત છે.
નારાયણ પ્રભુ એ તો નિર્મલો રે, નિર્મળ રૂપ પ્રભુ પરમાત્મા એ સદાય આપનું અંતઃકરણ પણ નિર્મળ કરશે. ધીરે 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 તમે સ્મરણ કરતા જાઓ, ધીમે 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 આપણી અંદર જેટલો મેલ છે ને એ ધોવાતો જશે. સદગુરુએ આપણને રામ કબીર મહામંત્ર નો સાબુ આપ્યો છે. આ દુનિયાના સાબુ વાપરો ને તો જેટલા વાપરો એટલા ઘસાઈ જાય, પણ આ એવો સાબુ છે કે જેટલો વાપરો ને એટલો વધે, આ ફેક્ટરી બંધ થાય જ નહીં. બધાને સાબુ આપી દીધો અને આ દુનિયામાં મળતા સાબુથી કપડાં ધોવાય, પણ આ સાબુ તો એવો છે કે અંતર ધોવાઈ જાય અને અંતર સાફ થઈ જાય ને ત્યારે તો અંતઃકરણમાં એ પ્રભુના દીદાર દર્શન થાય. અંતર કેપટ ખોલ દેખ લો, ઈશ્વર પાસ મિલેગા, હર પ્રાણી મે હી પરમેશ્વર કા આભાસ મિલેગા. સચ્ચે મન સે નહીં પુકાર, સાચા હૃદયથી જો એનું સ્મરણ કરશો અને આ મહામંત્રની નિત્ય સવારમાં ત્રણ માળા કરજો. આ નિયમ જે આપું છું ને એ અવશ્ય ટેક લઈને કરજો. ત્રણ માળા મહામંત્ર, રામ કબીર મહામંત્રની ત્રણ માળા કરજો. ગયા વખતે આપણને કહેવામાં આવ્યું હતું ત્યારે એક બેન, ચારોલાના બેન હતા, નામ ભૂલી ગઈ, એમને મને કહ્યું હતું કે હું પહેલાં છે ને એક જ માળા કરતી હતી, પણ જ્યારથી પછી તમે સત્સંગમાં કહ્યું કે ત્રણ માળા કરવી જોઈએ ત્યારથી હવે હું ત્રણ માળા કરું છું. આપણા સમાજમાં જો દરેક વ્યક્તિ ત્રણ માળા નિયમિત જાપ શરૂ કરશે, આ ત્રણ માળા એટલા માટે છે કે એક માળા એ આત્મકલ્યાણ માટે, આ ધોવા માટે, બીજી માળા જગતના તમામ જીવોના ઋણ આપણા માથે છે, આ ઋણમાંથી મુક્ત થવા માટે. હે પ્રભુ, મારું કોઈને કોઈ જીવનું મારા માથે ઋણ છે, એ ઋણમાંથી મને મુક્ત કરજે, એનું કલ્યાણ કરજે. એનું કાંઈક મારી પાસે આવી ગયું હોય, એનું કાંઈ મેં વાપરી લીધું હોય, એના માટે કંઈક મારાથી થઈ ગયું હોય, આ બધામાંથી મુક્ત થવા. બીજી માળા અને ત્રીજી માળા એ જગતગુરુએ, આપના સદગુરુએ આપણને જે આ દિવ્ય પંથ બતાવ્યો અને ભક્તિ રસમાં તરબોળ કર્યા, એ સદગુરુના ચરણમાં આ ત્રીજી માળાનું પુણ્ય અર્પણ કરીશું કે હે સદગુરુ, આજે તમે અમને મળ્યા ને ત્યારે અમે આટલા ઊંચા ધર્મને પામી શક્યા, ઉદા ભક્ત સમાજમાં અમને જન્મ મળ્યો આપની કૃપાથી. અને તેથી આ એક માળાનું પુણ્ય સદગુરુને અર્પણ કરીશું ને તો મારો સદગુરુ તેની સમર્થ શક્તિઓથી આપણને ભરવા માંડશે. અને આ પ્રયોગ આવતી આપણી સાખી પારાયણ થાય ને ત્યાં સુધી સંકલ્પ સાથે બધાએ નિયમ લઈને કરવાનું. અને આવતા વખતે તમને એમાં કાંઈ પણ પ્રકાશ દેખાય, કાંઈ પણ પોતાનામાં પરિવર્તન આવે તો જરાક મને કહેજો, એટલે મને ખબર પડે કે આ કરવાથી શું ફાયદો થયો, મતલબ કે તમારામાં આપણા બધાની અંદર કેવું એનાથી એક અંતરમાં ઉજાસ થઈ, મને થોડોક ખબર પડે કે આ અનુભવ શું છે, અનુભવ શું છે. આ નિયમ લ્યો અને બીજા જે નથી આવ્યા ને એની જોડે લેવડાવજો. હજી ઘણા બધા ઘરે બેઠા છે, ખબર નહીં શું કરે છે, એમને એવું મન નહીં થતું હોય કે અલે આટલા બધા જાય અને હું ઘરે બેસી રહું તો સારું ન કહેવાય, એવું મન નથી થતું. જે નથી આવ્યા ને એને જઈને સંદેશો આપજો, મને કંઈક થાય કે હું કામ ઘરે બેઠા હશે, આ સદગુરુ કેટલો દોડી દોડીને આવીને અહીં ઊભો છે ખબર છે તમને, અને એ સદગુરુ આપણા ઉપર કેટલો એનો પ્રેમ વરસાવી રહ્યો છે. આપણે તો પામીએ પણ જે ઘરે રહ્યા એ રહી જાય તો મને દુઃખ થાય કે આ બધા ઘરે રહ્યા એ રહી જશે. અરે ભીંજાઈ જાઓ સદગુરુની એ પ્રેમ વર્ષામાં, ભીંજાઈ જાઓ. જે ભીંજાઈ જાય ને, માટી ભીંજાઈ જાય ને તો પોચી થઈ જાય, માટી પલળી જાય તો પોચી થઈ જાય, પોચી થયેલી માટીમાંથી વાસણ બની જાય, મૂર્તિ બની જાય, જાત જાતના કંઈક ને કંઈક રમકડા બની જાય. આ ભીની માટી થાય ને તો બને, પલળેલી માટી હોય તો બને, નક્કર માટી હોય તો કાંઈ બને નહીં. આ સત્સંગની વર્ષામાં, સદગુરુની પ્રેમ વર્ષામાં ભીંજાવાનો સમય છે. આપણે પલળી જઈશું ને તો આપણામાંથી મારા સદગુરુ કોઈને કોઈ એવું નિર્માણ કરવા માંગે છે. આપણામાંથી એક સતી સાવિત્રી, એક સતી સીતા, એક અહલ્યા, એક માર્ગી, એક ગર્ગી, ગાર્ગી, એક ધ્રુવ, એક પ્રહલાદ, એક એવા શ્રેષ્ઠ તત્વોને બનાવવા, નિર્મિત કરવા માંગે છે. પણ આપણે પલળીએ તો, પલળીએ તો. બાકી પેલા મગના વૈડા બનાવે છે ને, આઠ આઠ કલાક ને દસ દસ કલાક પલાળી રાખે, પલળવા વાળા પલળી જાય,
અને ના પલળે તે શું કહેવાય? ગાંગડું. અને પછી બેનો થાળીમાં લે અને જે જે ગાંગડું ખખડ્યા કરતું હોય ને એને ઉઠાવે ને પછી નાખે બાર બાર ફેંકે. એમ આપણે પલળીએ નહીં ને તો મારો સદગુરુ પછી થાળીએ ચડાવશે, નહીં પલળ્યા હોય ને એને ઉચકી ઉચકીને ફેંકશે બાર કે જાઓ હવે. અને તમે વિચાર કરો કે જે પેલા બાર નખાઈ ગયા હોય ને દાણા, એને પેલા કબૂતર ચણતા હોય ને, કબૂતર ખાઈ જાય ને, કબૂતરના પેટમાં 10 કલાક રહે તોય મારો બેટો ના પલડે, તોય ના પલડે. અને એ પાછો એવા એવો જ નીકળે 11માં, એવા ને એવો જ નીકળે. આ નથી પલળતો, એ નથી જ પલળતો, ગમે તેટલું કરો ને તોય ના પલડે. આ એટલે જ નહીં આવતા હોય મને એમ લાગે છે, એટલે જ મન નહીં થતું હોય. બાકી આટલો સરસ માહોલ હોય ને આપણે ઘરે બેસીને લોકોની વાતો કરીએ, લોકોની ચર્ચા કરીએ, પાપના પોટલા બાંધીએ, એના કરતા મારા ગુરુદેવ સદગુરુએ બૂમ પાડીને બધાય કચા બચા સબ આવ, હે નામ ચિંતા મની જીવના. મારો સદગુરુ બોલાવે ને આપણે ભેગા ન થઈએ તો આપણા જેવો કમનસીબ કોણ કહેવાય. એટલે જરાક મેસેજ આપજો. અમે મેસેજ પાસ કરવાનું ગમે છે ને બધાય ને, હવારમાં ઉઠે ત્યાંના ગણત બેસી જાય, હવાર હવારમાં બેસી જાય ઘણા. તો જરાક મેસેજ પાસ કરજો કે આપણા માટે બરાબર નથી, આવતીકાલે એકેય જણ ઘરે ન રહેવું જોઈએ. અને લક્ષ્મીનારાયણની જોડી આવજો, લક્ષ્મીનારાયણની જોડી આવજો. હવે આપણી પાસે ખાલી 2 દિવસ છે, આ 2 દિવસ છે, આ 2 દિવસ ખરેખર લાવો લૂંટી લઈએ, ભગવાન સદગુરુના સાનિધ્યને પામી લઈએ, સત્સંગની આ દિવ્ય વર્ષામાં જે ભીંજાઈ જાય એના ઉપર તો મારો પ્રભુ રાજી રાજી થઈ જાય, એને પરમ મુક્તિ તો આપે જ, અને નારાયણ પ્રભુ તેના અંતઃકરણને નિર્મલ બનાવી દે, નિર્મલ બનાવી દે. નિર્મલ મન જન સો મોહિ પાવા, મોહે કપટ છલ છિદ્ર ન ભાવા. એના તમામ પટને દૂર કરી દે, ઉપરના આવરણોને પ્રભુ દૂર કરી દે. કેવા દૂર, કેવી રીતે દૂર કરી દે? મારા પ્રભુએ આ દૂર કરેલા છે, આવરણ પ્રભુને ગમતા નથી, અને એટલે જ મારા કનૈયાએ ગોપીઓના ચીરહરણ કર્યા હતા. ભગવાનને આવરણ ગમતું નથી, કનૈયાએ ગોપીઓના ચીરહરણ કર્યા હતા, એની પાછળનું કારણ શું હતું? પ્રભુ તો એ સાચો બ્રહ્મચારી હતો, સાચો છો એ બ્રહ્મચારી હરિહરિ, પણ એ ગોપીઓને એ ભાન કરાવવા માંગતા હતા પ્રભુ કે હે ગોપીઓ, તમે મને એટલી પ્રેમ કરો છો અને હું તમારાથી એકાકાર થયેલો છું, માટે પડદાની કોઈ જરૂર નથી, પટની જરૂર નથી. પટ ઉપર પટ, કપટ એટલું માણસ કરવા લાગ્યો, એટલું કરવા લાગ્યો કે જવા દો વાત. અને આ કપટ કરી કરીને, પડદા રાખી રાખીને, ભાઈ ભાઈના ભેર ઝેર ઉભા કરીને, સેના માટે? મિલકત માટે. અને મિલકત આપણી તો છે નહીં, આપણા બાપ દાદાની, એ ન લઈ ગયા, આપણે નથી લઈ જવાના, તો ભાઈની સાથે વેર જે આપણે નથી લઈ જવાના, શું કામ? એમાંથી બચીએ, પ્રાર્થના કરીએ, પ્રભુ આ બધાય પટથી મને દૂર કરી દે, આમાં મારે કાંઈ જોતું નથી, આ મારું છે જ નહીં, તો પછી એને મારું શું કામ માનું? જે આપણું છે જ નહીં, આપણું એક જ છે કે જે સદાય આપણને હૂંફ આપવાનું કામ કરે, એવો આપણો એક સદગુરુ અને એક હરિનામ સ્મરણ, બસ. એના સિવાય આ સંસારમાં બીજું કોઈ આપણું નથી. જેને આપણા માનીને બેઠા છે એ ક્યારે પરાયા થઈ જશે ખબર પડશે નહીં. અને તેથી જ આપણને એક એક દિવ્ય સંદેશ આપતા એટલે કહેવાયું છે, કસમે વાદે પ્યાર વફા સબ બાતે હૈ બાતો કા ક્યા, કસમે વાદે પ્યાર વફા બાતે હૈ બાતો કા ક્યા, કોઈ કિસી કા નહીં યે ઝૂઠે નાતે હૈ નાતો કા પ્યાર, કસમે વાદે પ્યાર વફા બાતે હૈ બાતો કા પ્યાર, કસમે
दे प्यार वफास बाते हैं बातों का क्या। इतने संतो साधु महापुरुषों अपन ने कहे जीवन में गमे तेटली दुखनी परिस्थितियों आवे, गमे तेवी विकट परिस्थितियों आवे, पन कदी डोलायमान न था। आ परिस्थितियों अपने कईक ने कईक शिखवा माटे आवे, एनी वजह ए छे, बतावा मांगे छे कि तारू कौन छे, याद करजे। संसार मां अपनू कोई छे ज नहीं, जे काए जेने पोताना मान એ પોતાના થતા નથી। અને એટલે કહેવાયું હોગા મસીહા સામને તેરે ફિર ભી તું બચ પાયે ના, હોગા મસીહા સામને તુર ભી તું નહીં બચ પાયેગા। તેરા અપના જે પોતાનો કહેવાય એ જ અંત સમય તમે જોજો। તેરા અપના ખૂન હી આખિર તુજકો આગ લગાયેગા, તેરા અપના ખૂન હી, બીજા તો કદાચ દગો દે પણ અંત સમયને યાદ રાખો કોણ આપે છે આગ। तेरा अपना खून ही आखिर तुझको आग लगाएगा। आसमान में ध्यान आप जो आसमान में उड़ने वाले मिट्टी में मिल जाएगा। कश में वादे प्यार वफास बातें हैं बातों का क्या, कश में बातें प्यार वफा बातें हैं बातों का क्या, कश में बातें प्यार वफा बातें हैं बातों का क्या। संसार में जेने पोताना करीने चाल्या કોઈ આપણું ન થાય, સંતો મહાપુરુષો એટલે આપણને પ્રેરણા આપે છે, રસ્તો બતાવે છે। સંસારમાં તમે જોજો કે સુખમાં બધાય સાથ આપશે પણ દુઃખમાં બધાય મોઢું ફેરવી લેશે। જેને જેને પણ જીવનમાં આ અનુભવ થયા છે ને એને ખબર છે સુખ હશે ને ત્યારે બધાય દોડતા આવશે, સુખ હશે ને તો બધાય દોડતો આવશે, પણ જ્યાં દુઃખ આવ્યું બધાય મોઢું ફેરવી લેશે। અને એટલે સદગુરુ આપણને સંકેત કરે, યાદ રાખ આ દુનિયામાં કેવળ ને કેવળ જો તારું કોઈ હોય તો એક પરમાત્માનો નાતો પાકો કરી લેજે। कोई किसी का नहीं ये झूठे नात है नातों का क्या, कश में वादे प्यार वफा सब बाते हैं बातों का क्या, कश में वादे प्यार वफा सब बाते हैं बातों का क्या। सुख में साथ रहेंगे तेरे, सुख में बधाई साथ रहेशे, दुख में सब मुह मोड़ेंगे, दुख आवशे बधाई मोडू फेरवी लेशे। एटलुं ज नहीं पण जेने पोताना गण्या हता दुनिया वाले तेरे होकर तेरे ही दिल तोड़ेंगे। पोताना ज होय જોજો તમે, પારકા નથી બાળતા, પોતાના હોય ને એ જ આપણને બાળતા હોય છે, પારકા નથી તોડતા, પોતાના હોય ને એ જ આપણને તોડે છે। અને ઇન્સાન ભૂલી જાય છે
ભગવાન સર્વવ્યાપક ચેતના છે, ચારે બાજુથી આપણને જુએ છે, છતાંય જ્યારે પાપ કરવાનું મન થાય છે ને ત્યારે એ ભૂલી જાય છે કે ભગવાન જુએ છે. ન કરવાના કામો એ કરવા માંડે છે અને એટલે કહે છે, દેતે હે ભગવાન કો ધોખા, ભગવાન ને ધોકો દે એને નજરઅંદાજ કરી નાખે. દેતે હે ભગવાન કો ધોખા, ઇન્સા કો ક્યાં છોડેંગે. ભગવાન ને ધક્કો મારનારો હોય તો માનવ ને શું નહીં કરે. અને એટલે કહેવાયું, કશ્મે વાદે પ્યાર વફા, બાતે હે બાતો કા ક્યા, કશ્મે વાદે પ્યાર વફા, બાતે હે બાતો કા ક્યા, બાતે હે બાતો કા ક્યા. કોઈ નહીં હે નાતે સબ, કોઈ નહીં હે નાતે સબ, જૂઠે નાતે ના તો કા, કશ્મે વાદે પ્યાર વફા, બાતે હે બાતો. કોઈ કોઈ નું શગું નથી ને સમજી ગયા ને, એને હૃદયમાં એમ થઈ ગયું કે અહીંયા આવ્યા છે ખાલી હાથે, જવાના ખાલી હાથે, તો પછી જેટલા હાથ ખાલી રખાય ને એટલા જ રાખો. ધન્યવાદ છે આ પરિવારને કે જેમને મનથી આ સંકલ્પ કરી લીધો કે આમે બધું રાખી નહીં, શું કરીશું, આમે જેટલું વધારે ને એટલી ચિંતા વધારે, ખાલી હોય ને એટલી શાંતિ. તમે પૂછી આવજો ઝૂંપડાવાળા, નિરાતે સૂતો હશે, જેવો હોઈ જાય એવી હવાર પડે, અને જેને બહુ હોય ને એને રાત અડધી પડખા ફેરવ્યા જ કરે, ઊંઘ આવે નહીં, ગોળીઓ ખાવી પડે. એટલે સંતો સાધુ મહાપુરુષો કે ખાલી થઈએ ને એમાં જ મજા છે. અને તેથી મારો પ્રભુ કહે, મારા સદગુરુ કહે કે ભગવાન એ નિર્મલ નારાયણ સ્વરૂપ છે, તમારા અંતઃકરણને નિર્મળ કરી દેશે. જે નિર્મળ તત્વનું ધ્યાન કરીએ, નિર્મળ તત્વનું સ્મરણ કરીએ, ત્યારે અંતર નિર્મળ થઈ જાય. અને તેથી આગળ સદગુરુ આપણને કહે, સદા સારંગ ધર સુવિચાર, ગમલાય સમવા, તારણે ત્રિભુવના ટલવડે, તમે તારણે ત્રિભુવના ટલવડે. સદા સારંગ ધર સુવિચાર,